છે એકદમ સરસ ચટણી બની ગઈ છે, જે સમોસા અને લીલવાની કચોરીમાં ખવાય છે. તો જો આ મેં ચટણી બનાવી છે, જો તમને બધાને પસંદ આવે તો તમે બી બનાવજો ઘરે અને ટ્રાય કરજો. સરસ બને છે આ ચટણી. જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ગળી ચટણી, જે આંબલી ને ગોળની બને છે અને ફરસાણની દુકાને મળે છે. ઉત્તરાયણ હોય ત્યારે આપણે જે લીલવાની કચોરી લાવી છીએ અને ફાફડા જલેબી ત્યાં હોય છે ત્યારે બી આ ચટણી મળે છે અને સમોસામાં બી આ ઉપયોગ થાય છે ચટણીનો. તો એ ચટણી ખાંડમાં બને છે, પણ હું ગોળમાં બનાવીશ એટલે એકદમ હેલ્ધી રહે, કારણ કે બહુ ગળી થાય છે એટલે હું ગોળમાં બનાવીશ. અને ત્યાં સૌપ્રથમ આ ફૂડ કલર છે અને એ રેડ ચટણી હોય છે, તો આપણે એમાં ફૂડ કલર નાખવાનો છે. પછી આ આંબલી લીધી છે મેં, બહુ આખું વાટકી ભરેલી નથી, ઓછી વાટકી છે, અડધી જ વાટકી છે. એના પછી મેં ગોળ લીધો. કેટલી આંબલી છે એના ઉપર તમારે ગોળ લેવાનો છે અને કેટલું તમે ગળ્યું ખાવ છો એના ઉપરથી તમારે આ માપ લેવાનો છે. ત્યાર પછી આ વરિયાળી છે, જીરું પાવડર છે, સંચર પાવડર છે અને આ કોર્નફ્લોર છે, જે એકદમ સરસ ઘાટી ચટણી થાય છે આ કોર્નફ્લોર નાખવાથી. તો 1 ચમચી મેં કોર્નફ્લોર લીધો છે. તો ચટણી બનાવી દઈએ આપણે. હવે આપણે ગેસ મૂકી અને તવો મૂકી દીધો છે અને આ આંબલી છે એને આવી રીતે ઉકાળી દેવાની છે. 2 થી 3 મિનિટ સરસ પાણીમાં ઉકળી જાય એટલે એકદમ સરસ આંબલી પોચી પડી જશે. અને એમાં આપણે 1 કપ પાણી નાખીશું, આંબલી ડૂબે એટલું. બસ આ રીતે આંબલી ડૂબી જાય એટલું જ આપણે પાણી નાખવાનું છે અને 3 થી 4 જ મિનિટ આપણે ધીમા તાપે થવા દેવાનું છે. બહુ ઉકાળવાની નથી, ખાલી 3 થી 4 મિનિટ થશે તો બી પોચી પડી જશે આંબલી. હવે આપણે આંબલીને ચેક કરી દઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ પોચી પડી ગઈ છે. બસ આ ટાઈપની રાખવાની છે. હવે આપણે ગેસ બંધ કરી અને આ ઠંડી પડે પછી એકદમ આપણે આનો આંબલીનો પલ્પ કાઢી દેવાનો છે. એકદમ ચાયણી લેવાની છે કાણાવાળી અને એકદમ આ મસળી દેવાનો છે, જેથી કરી અને આના જેટલા રેસા છે એ બધા નીકળી જાય. હવે આપણે આ કોર્નફ્લોર છે એને એકદમ સરસ પાણીમાં ઓગાળી દેવાનું છે. 2 ચમચી પાણી નાખીશું આપણે. 2 થી 3 ચમચી પાણી નાખશો એટલે સરસ કોર્નફ્લોર ઓગળી જશે. કારણ કે કોર્નફ્લોરમાં એક એવી વસ્તુ છે કે જે તમે ડાયરેક્ટ કોરો નાખો ને તો એ બધું ગઠ્ઠા થઈ જાય છે, એટલે આવી રીતે સરસ આ પ્રવાહી કરી દેવાનું છે. બસ આ રીતે આપણે કરી દેવાનું છે. હવે આ એકદમ સરસ ઠંડી પડી ગઈ છે, તમે જોઈ શકો છો. અને આવી રીતે હાથથી મસળી દેવાની છે આંબલીને. જો આવી રીતે મસળી દેશો તો એકદમ સરસ એનો પલ્પ નીકળી જશે અને છોતરા છે એ બધા આવી રીતે હાથમાં આવી જશે. જો આવી રીતે અને આ કાઢી નાખવાના છે. પછી એકદમ સરસ આ પ્રવાહી જેવું થઈ જાય પછી આપણે ચાયણીથી ચાળી દેવાનું છે. બસ આ રીતે આવી રીતે બધું મસળી અને એમાંથી જેટલો પલ્પ છે એ બધો કાઢી નાખવાનો છે આંબલીનો. હવે આ કાણાવાળી ચાવણી લઈ લીધી છે, એનામાં આપણે આવી રીતે આ પલ્પ છે એને નાખી દેવાનો છે અને આવી રીતે આમ મસળવાનો છે, જેથી કરી અને જે એકદમ સરસ પલ્પ છે એકદમ નીચે આવી જશે અને આ જે છોતરા છે એ બધા ઉપર રહી જશે. અને એવું લાગે તો હજુ આપણે આમાં પાણી બી નાખીશું. થોડું પાણી નાખશો એટલે ફટાફટ એકદમ સરસ થોડું આવી રીતે પાણી બી, પણ પાણી એટલું બધું બહુ નથી નાખવાનું જેથી કરી અને આપણી જે ચટણીનો પલ્પ છે એ બહુ પાણી જેવો થઈ જાય. બસ આ રીતે થોડુંક પાણી નાખશો ને તો બી સરસ આ બધું ચડાઈ જશે. હવે એકદમ સરસ ચડાઈ ગયો છે, તમે જોઈ શકો છો. પલ્પ સરસ થઈ ગયો છે અને નીચે બી સરસ બધું પ્રવાહી નીકળી ગયું છે. હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું અને આમાં જ બધું આપણે મિક્સ કરી અને પછી ગેસ ઉપર ચડાવીશું. જે આંબલીનું આ પલ્પ છે તમે જોઈ શકો છો સરસ એકદમ ચડાઈ ગયું છે. ત્યારે આપણે આ જે ગોળ છે એ નાખી દેવાનો છે. ત્યાર પછી જે આ જીરું પાવડર લીધું છે એ નાખીશું. ત્યાર પછી સંચર પાવડર નાખીશું અને આ ફૂડ કલર છે એ નાખી દેવાનો છે. અને એની જોડે જે આપણે આ તૈયાર કર્યું છે કોર્નફ્લોરનું પાણી છે એ બી અત્યારે નાખી દેવાનું છે. આવી રીતે આની અંદર લઈ લેવાનું જેથી કરી અને સરસ આ
મિક્સ થઈ જાય આવી રીતે. હવે આ બધી વસ્તુને આપણે એકદમ સરસ હલાવી દેવાનું છે. બસ આ બધું મિક્સ થઈ ગયું પછી આપણે ગેસ ઉપર ચડાવવાનું છે. પહેલાં આવી રીતે બધું મિક્સ કરી દેવાનું છે. હવે સરસ તવો ગરમ થઈ ગયો છે ત્યારે આપણે હવે આ જે છે પ્રવાહી રાખ્યું છે એ આમાં ઉમેરી દેવાનું છે અને 3 થી 4 મિનિટ જ આપણે ગોળ ઓગળે એટલી વાર જ હલાવવાનું છે. જો બહુ વાર ગેસ ઉપર રાખશો તો કોર્નફ્લો છે એકદમ જાડો થઈ જશે અને જે આપણી આ ચટણી છે એ બહુ પ્રવાહી જેવી નહીં રહે, બહુ જાડી થઈ જશે. એટલે ખાસ ધ્યાન રાખવાનું. 3 થી 4 મિનિટ આવી રીતે સતત હલાવતા રહેશો અને ગેસ બહુ ફાસ્ટ ના રાખશો, થોડોક નોર્મલ ગેસ રાખવાનો છે, વચ્ચે ગેસ રાખવાનો. હવે એકદમ સરસ ચટણી થઈ ગઈ છે આપણી અને મેં ગેસ બંધ કરી દીધો છે. ત્યાર પછી હવે ગેસ બંધ કર્યા પછી આપણે જરીક ચપટીક જ આટલું ચપટી જેટલું જ મીઠું નાખવાનું છે જેથી કરી અને મોળો ટેસ્ટ ન લાગે, કારણ કે સંચર પાવડર આપણે થોડું વધારે નાખ્યું છે એટલે ખારો ટેસ્ટ ન થઈ જાય. ત્યાર પછી છે વરિયાળી છે, જે અત્યારે આપણી ચટણી ગરમ છે ત્યારે જ વરિયાળી છેલ્લે નાખવાની છે. વચ્ચે કે પહેલાં વરિયાળી ઉકાળતો હોય ત્યારે નહીં નાખવાની, જેથી કરી અને વરિયાળીનો બહુ ટેસ્ટ આવશે અને વરિયાળી એકદમ પોચી પડી જશે. એટલે અત્યારે આપણે નાખવાની છે વરિયાળી બની જાય પછી. અને જો આપણી ચટણી અત્યારે સરસ ગરમ છે તો આ આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો જે ફરસાણવાળાની મળે છે એ જ ટાઈપની આપણી ચટણી બની ગઈ છે. આ સમોસા છે, લીલવા છે, ખમણ છે, ઢોકળા છે, કોઈ બીમાં આ ઉપયોગ તમે કરી શકો છો આ ચટણીને. તો આપણી ચટણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે સર્વ કરીશું. મેં ચારે બાજુ આંબલી મૂકી છે થોડી અને થોડી ચારે બાજુ વરિયાળી નાખી છે. હવે આપણે આંબલીને આવી રીતે સર્વ કરીશું. તો આ એકદમ સરસ આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ ઘરમાં આપણી જે વસ્તુ પડી હોય, આંબલી અને ગોળ પડ્યો હોય તો બી ખાલી સિમ્પલ ચટણી સરસ બની જાય છે. અને થોડી ઘણી આ વસ્તુ હોય તો આ ચટણી એકદમ સરસ બની જાય છે. તો જો મારો વિડીયો તમને બધાને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, બેલ આઇકન બટન દબાવી વિધિ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને નવા સબસ્ક્રાઈબર હો પહેલી વાર મારો વિડીયો તમે જોતા હો તો સૌપ્રથમ પહેલાં મને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને મારા નવા વિડીયો તમને આવી શકે. જય શ્રી કૃષ્ણ બધાને.